ઉપર આપને નીચે ધરતી આ જિંદગી કરી મારી તેર જડતી. વેલકમ ટુ વિલેજ ગુજરાતી રસોઈ. આજે બનાવશું બાંગડા મચ્છીનું શાક. લપસી જાય. આટલું તો નહીં દુખડો થોડું એ હાથે તમારે કરવું પડે. ત્યાં ક્યાં લે આખું ઉખડી ગયું અંદર માસ ના આવતા માસ ક્યાં થાય ના ઉખડી. હવે આપણે આને ધોઈ નાખશું. મરચા, આદુ, મસ્ત હોલ જેવો કમ્પ્લીટ. એક નંબર કટિંગ હો, જોરદાર. ડુંગળી,
ગામડાનું દિલ પાછું લાય જાનુડી તું શેરની રે છોડી હું ગામડાનો છોરો તું બહુ હાય ફાય હું હા વચી તો સીધો શેરલાના કઢાય જાનુડી મારો ગામડાનું દિલ પાછું લાય જાનુડી બનાવ હવે આપણે નાખી દેશું તેલ. તો હવે આપણે તેલ થઈ ગયું છે તો આખો મસાલો નાખી દેશું. તો હવે આપણે નાખી દેશું ડુંગળી. હવે આપણે નાખી દેશું મીઠું. જો મિત્રો તમારે આવા ને આવા વિડીયો જોવો હોય તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ તો કરી જ નાખજો અને વિડીયો આખા જોજો. હવે આપણે નાખી દેશું આદુ લસણ અને મરચાંની પેસ્ટ. આપણે ડુંગળી આદુ લસણ અને મરચાંની પેસ્ટ થાય છે તો આપણે સૂકો મસાલો પલાળી દેશું. મરચા, ધાણા જીરું, હળદર, ગરમ મસાલો, હવે આપણે નાખી દેશું પાણી. સારી રીતે પલાળી દેશું. હવે આ કમ્પ્લીટ મિક્સ થઈ ગયું છે પાણીમાં તો આપણે આને સાઈડમાં મૂકી રાખશું. તો હવે આપણે નાખી દેશું ટામેટા. તો હવે આપણે ડુંગળી આદુ લસણ મરચાંની પેસ્ટ થઈ ગઈ છે તો આપણે સૂકો મરચો પલાળેલો નાખી દેશું. તો હવે આપણે વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે તો હવે આપણે બાંગડા મચ્છી નાખી દેશું. હવે આપણે થોડું નાખી દેશું પાણી.
આપણે નાખી દેશું દહીં. તો હવે આપણે બાંગડા મચ્છી થઈ ગઈ છે, તો હવે આપણે નાખી દઈશું ધાણા. હવે આપણે જમવા માટે બાંગડા મચ્છી તૈયાર થઈ ગઈ છે, તો આપણે જમવા માટે કાઢશું. જોરદાર, એક નંબર.